ઠેઠ ને માલિપા લાગે જે હકેવાને રૂડા ગામડા રે તાતે ઘડા લીલા છમ છમ વડલા ને ઊંચા ડુંગરા આડે રે ઓલા ભલે નાનો ને પણ મોટું મન રહે મહેમાનોને આવકારો મહેમાનો છે દેવ દાતારી જોવા મળે પછી ગામ હોય કે કેમ ખવડાવીને ખાવાનું લે થોડી ખાનદાની ટેવ મારા ભાઈઓ રાખે ભેંસ મારા ભાઈઓ રાખે ખેસ મારા ભાઈઓ ખુલ્લા હાવજડાના નડે કોઈની કેદ સુરા છે સ્વાભિમાની પૂરેપૂરા છે મોત આડી આવે તોય એ મોત ને ના નમે ભલે ભલે રીતિ રિવાજોની વાત જે બીજે જોવાના મળે ડાયરાની મોજ હાલે બધે ઘરે ઘરે જોવા મળે ચા પાણી મોઢે એક ખુમારી લઈને હાલીએ તો જગત હલે ને ગુલામી ના કરે કોઈ કાપી નાખો હાથ બેને ત્રીજો હોય